મહત્વના સમાચાર વિગતવાર તો અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં કોરોનાની વેક્સિનની ટ્રાયલ ચાલી રહી છે ત્યારે જ રાજ્યના તમામ જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી મારફત 10 ડિસેમ્બર થી 13 ડિસેમ્બર દરમિયાન સર્વે કરવામાં આવશે। આ સર્વે અંગે રાજ્યના મુખ્ય 4 શહેર અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં ચાલી રહેલી સર્વેની કામગીરીના ગ્રાઉન્ડ રિપોર્ટ તૈયાર કર્યા છે। આ કામગીરી માટે ચૂંટણી દરમિયાન જે રીતે મતદાન મથક દીઠ ટીમની રચના થાય છે એ જ રીતે સર્વે ટીમ બનાવીને કામગીરી કરવા જણાવવામાં આવ્યું છે। સૌથી પહેલા આરોગ્ય વિભાગને વેક્સિન આપવામાં આવશે। રસી આપવા માટે તાલુકાએ નક્કી કરાયા